કિચન। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મગની દાળની ખીચડી, જે એકદમ ઇઝીલી અને ક્વિક બની જાય છે। એમાં આપણે થોડાક વેજીટેબલ્સ પણ એડ કરીશું, એનાથી એ ખીચડી હેલ્ધી અને સ્વાદિષ્ટ બને। તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ। તો મગની છોળાવાળી દાળની ખીચડી બનાવવા માટે મેં અહીં 1 કપ છોળાવાળી મગની દાળ લઈ લીધી છે, જેને મેં 2 થી 3 પાણીએ ધોઈ અને બીજું થોડું પાણી ઉમેરી અને પલાળી લીધી છે। ત્યારબાદ 2 કપ ચોખા લીધા છે, ખીચડીના ચોખા મેં લીધા છે। તમે અહીં બાસમતી ચોખા પણ લઈ શકો છો। એને પણ મેં ધોઈ અને પલાળી રાખ્યા છે। લગભગ અડધો કલાક જેટલું બંને વસ્તુ મેં પલાળી રાખી હતી। ત્યારબાદ 1 મોટી સાઇઝનો બટાકો, જેને મેં આવી રીતે સ્ક્વેર શેપમાં કાપી લીધો છે। ત્યારબાદ 1 મોટી સાઇઝનું ટામેટું, એને પણ મેં મીડિયમ સાઇઝમાં ચોપ કરી લીધું હતું। ત્યારબાદ 1 રીંગણ, એને પણ એ જ રીતે કટ કરી લીધું અને 1 મોટી સાઇઝની ડુંગળી। ત્યારબાદ આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ। બીજું લીધું છે આપણે મીઠા લીમડાના પાન, 2 એલચો। જો તમારી પાસે એલચો ના હોય તો તમે જે નોર્મલ એલચી આવે છે એ પણ લઈ શકો છો। ત્યારબાદ 2 તજ, 8 થી 10 નંગ કાળા મરી, 2 લાલ સૂકા મરચાં અને 5 નંગ લવિંગ। હવે એક પ્રેશર કુકરમાં 6 થી 7 મોટી ચમચી તેલ ઉમેરી લેવાનું છે। પછી તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી લેવાનું છે। ત્યારબાદ અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી લઈશું। રાઈ ફૂટે એટલે જીરું ઉમેરી લઈશું, એ પણ અડધી ચમચી લીધું છે। ત્યારબાદ 1 પીંચ જેટલી હિંગ। હવે આપણે 2 નંગ તજ, 2 એલચા, ત્યારબાદ જે લવિંગ લીધા હતા 5 નંગ એ ઉમેરી લઈએ। મરી ઉમેરી લઈશું। બધું સારી રીતે એકવાર સાંતળી લઈશું। હવે એમાં ડુંગળી ઉમેરી લઈશું। કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લઈશું। લગભગ 1 થી 2 મિનિટ સુધી સાંતળી લેવાની છે એને। હવે એમાં મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ, 2 સૂકા લાલ મરચાં, એને પણ ફ્રાય કરી લઈશું। આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈશું। લીલા મરચાંની પેસ્ટ। જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો તમે એનું પ્રમાણ ઘટાડી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો। લીલા મરચાંની પેસ્ટ એકદમ ઓપ્શનલ છે। ત્યારબાદ જે બટાકા હતા એમાંથી પાણી નિતારી લીધું છે અને બટાકા અંદર ઉમેરી લેવાના છે। રીંગણનું પણ એ જ રીતે પાણી કાઢી લીધું છે। આ બંને વસ્તુ કાળું ના પડી જાય એના માટે મેં પાણી ઉમેર્યું હતું। વઘારતી વખતે આપણે બંનેમાંથી પાણી નિતારીને જ અંદર ઉમેરવાનું છે। આ બધું ફ્રાય થઈ જાય એટલે આપણે ટામેટાં એડ કરી લઈશું। એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। બધા શાકભાજી મિક્સ થઈ ગયા બાદ એમાં હળદર ઉમેરી લેવાની છે। લગભગ અડધી ચમચી જેટલી હળદર મેં લીધી છે। ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું ધાણા જીરું, બધા જ વેજીટેબલ્સ અને મસાલા ફરી એકવાર મિક્સ કરી લઈશું। આ ટાઈમે જો તમે બીજા કોઈ શાકભાજી નાખવા માગતા હોય કે જે તમને પસંદ હોય એ શાકભાજી પણ તમે એડ કરી શકો છો। ત્યારબાદ 2 ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું। ફરી એકવાર મિક્સ કરી લેવાનું છે બધું। લગભગ 1 મિનિટ સુધી આ રીતે સાંતળી લઈશું બધા જ વેજીટેબલ્સ અને મસાલાને। મગની છોળાવાળી દાળ, એમાંથી પણ મેં પાણી કાઢી લીધું છે, એ ઉમેરી લઈએ। ચોખામાંથી પણ પાણી કાઢી લીધું છે, એ પણ ઉમેરી લઈશું। બંનેને મીડિયમ ફ્લેમ પર જ 2 થી 3 મિનિટ સુધી સાંતળી લેવાનું છે। ત્રણ મિનિટ સંતળાઈ ગયા બાદ આપણે જેટલા કપ દાળ અને ચોખા લીધા હતા એનાથી ડબલ, એટલે કે અહીં આપણે 2 કપ ચોખા અને 1 કપ દાળ લીધા હતા,
તો આપણે 6 કપ પાણી ઉમેરી લેવાનું છે. બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે પાણીને ગરમ થવા દેવાનું છે. આ ટાઈમે તમે પાણીને ટેસ્ટ કરી શકો છો. જો કોઈ મસાલો ઓછો લાગતો હોય તો આ ટાઈમે ઉમેરી લેવો. હવે પાણીને ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે કુકરને બંધ કરી લઈશું અને હાઈ ફ્લેમ પર એની 2 વિસલ થવા દઈશું. હવે આપણી ખીચડી તૈયાર થાય ત્યાં સુધી મસાલા છાશ બનાવી દઈએ. એના માટે મેં અહીં 500 ગ્રામ છાશ લઈ લીધી છે. એમાં આપણે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, ત્યારબાદ 1 ચમચી જેટલું મીઠું, લીલા ધાણા એને પણ મેં ફાઇન ચોપ કરી લીધા છે. બધું જ સારી રીતે હલાવી લઈશું. તો અહીં આપણી મસાલા છાશ રેડી થઈ ગઈ છે. આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ખોલી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ મગની દાળની ખીચડી જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ ટાઈમે જો તમારે આ ખીચડી વધારે ઢીલી જોઈતી હોય તો થોડુંક ગરમ પાણી કરીને તમે ઉમેરી શકો છો. થોડાક લીલા ધાણા ઉમેરી અને એને મિક્સ કરી લઈએ. એટલું યાદ રાખવાનું છે કે જો તમારે ઢીલી જોઈતી હોય તો પાણી ગરમ કરીને જ અંદર ઉમેરવું, નહીં તો એનો ટેસ્ટ બરાબર નહીં આવે અને બધા મસાલા ધોવાઈ જશે. તો ફ્રેન્ડ્સ, ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. જો તમને આ ખીચડીની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો ફ્રેન્ડ્સ, મસાલા છાશ, અથાણું અને પાપડ અને ગરમા ગરમ ટેસ્ટફુલ એવી ખીચડી રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ટચ કરજો, જેથી કરીને મારા આવાવાળા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી રહે. એટલે મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. બાય.